નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં ગુજરાતીમાં એકમ 1 ચબુતરો જોવાનું છે, જે એક સુંદર ચિત્રપાઠ છે. તમે બધા જ જાણો છો ચબુતરો શું છે, કોના માટે બાંધવામાં આવે છે, ક્યાં જોવા મળે છે. તો આપણે જાણીએ છીએ કે ગામમાં જ્યારે આપણે પ્રવેશીએ છીએ ત્યારે ગામની ભાગોળે અથવા તો ગામમાં પ્રવેશતા જ આપણને એક સુંદર ચબુતરો જોવા મળે છે. તો આ ચબુતરો કેમ બાંધવામાં આવે છે? તો કે જે અબોલ જીવ છે, જે પક્ષીઓ છે, એમના રક્ષણ માટે બાંધવામાં આવે છે. અને ત્યાં પક્ષીઓ માટે દાણા જળ નાખવામાં આવે છે, એમને પીવા માટે એક કુંડું પણ મૂકવામાં આવે છે. તો આપણે આ એકમમાં અહીં એક સુંદર ચબુતરો આપેલો છે, એક ચિત્ર આપેલું છે, એનું વર્ણન કરીએ તો એ જોઈએ. તો સૌ પ્રથમ તો અહીં આપણને સુંદર પક્ષીઓ બેઠેલા જોવા મળે છે, સાથે સાથે આ એક સુંદર ચબુતરો છે, તેની પાસે એક નિસરણી પણ છે, એક સીડી છે. જે કેમ રાખવામાં આવી હશે? તો કે ગામના લોકો આ સીડી ઉપરથી ચડીને પક્ષીઓ માટે અહીં દાણા પણ નાખી શકે છે. અને અહીં જે પાણીનું કુંડું આપેલું છે એમાં પક્ષીઓને પીવા માટે પાણી પણ રેડી શકે છે. હવે પક્ષીઓનો જે આ ચબુતરો છે એમાં જે આ ઉપર છે છત્ર, એ છત્ર પક્ષીઓને ગરમી અને ઠંડીથી રક્ષણ મળી રહે એ માટે બાંધવામાં આવે છે. હવે ચબુતરાની વાત તો કરી, સાથે સાથે આપણને અહીં એક બે ચિત્ર વધારે પણ આપ્યા છે. જેમ કે એક માણસ અહીં શાંતિથી બેસીને કંઈક વિચારી રહ્યા હોય તેવું લાગે છે. અહીં બકરીનું એક નાનું બચ્ચું બેઠું છે, કૂતરાનું બચ્ચું ઊભું છે, સાથે સાથે અહીં સુંદર એક ઘર પણ આપેલું છે, અથવા તો ગાયોને અહીં ઘણી 3 ગાયો આપેલી છે. તો ગાયોને બેસવા માટે પણ, છાંયડા માટે પણ બાંધવામાં આવ્યું હોય. તો આ એક સુંદર ચિત્ર આપેલું છે ચબુતરા વિશે. અને આપણે બધા જ જાણીએ છીએ કે ચબુતરો ગામની શોભા પણ ધરાવે છે, કેમ કે ગામમાં અહીં આ અબોલ જીવો બેસીને સુંદર કિલ્લોલ કરે છે, અવાજ કરે છે. અને નાના બાળકો પણ જે આ ચબુતરો છે ત્યાં પક્ષીઓને જોઈને ખુશ થાય છે, બરાબર ને? તો હવે આપણે આ ચબુતરાનું વર્ણન તો કર્યું, કેમ બાંધવામાં આવે છે, એનું શું કારણ છે એ તો જાણ્યું. તો હવે આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 જોવાનો છે. નીચે આપેલા ચિત્રના આધારે પ્રશ્નોનો ઉત્તર લખો. એટલે કે આપણને આ જે ચબુતરો આપ્યો હતો એ ચબુતરાના આધારે આપણે આ બધા જ પ્રશ્નોના જવાબ લખવાના છે. અને આપણે આ બધા જ પ્રશ્નો એકદમ સરળ છે, તેના જવાબ આપણે જાણીએ છીએ. તો આપણે નોટબુકમાં આ પ્રશ્નોના જવાબ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ચબુતરા વિશે 5 વાક્યો લખો. તો આપણે ચબુતરા વિશે વાક્ય લખી શકીએ કે અમારા ગામમાં ચોક વચ્ચે ચબુતરો છે, તે ખૂબ જ સુંદર છે, ઘણા બધા પક્ષીઓ ત્યાં આવે છે, ગામના લોકો ત્યાં ચણ નાખે છે, પક્ષીઓ સવાર અને સાંજ ત્યાં ચણવા આવે છે, ઘણા બધા પક્ષીઓના સુંદર અવાજ પણ સંભળાય છે, એમના માટે પાણીનું એક પાત્ર પણ ભરેલું રાખવામાં આવે છે, બરાબર? તો આપણે નોટબુકમાં એ લખી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલું ચિત્ર જોઈને તેના વિશે લખો. હવે આપણે આ ચિત્રનું વર્ણન કરવાનું છે, તેના વિશે લખવાનું છે. તો આ ચિત્ર ગામની મધ્યમાં એટલે કે ગામની વચ્ચે ગામના લોકો કંઈ ને કંઈ કામ કરતા હોય તેવું એક સુંદર ચિત્ર છે. તો આપણે જોઈએ તો સૌપ્રથમ તો ઉગતા સૂર્યનું ચિત્ર છે, એટલે કે સવારનું વર્ણન અહીં દર્શાવ્યું છે, કે જેમાં સૂર્ય છે ઉગતો, સાથે સાથે ઘણા પક્ષી આકાશમાં ઉડી રહ્યા છે, ઘણી સ્ત્રીઓ પાણી ભરીને ઘર તરફ વળી રહી છે, ઘણી સ્ત્રીઓ
નદીને કિનારે કંઈ કામ કરી રહી છે, માણસો પોતાના વ્યવસાય તરફ જઈ રહ્યા છે. પછી અહીં એક મોચી બેઠેલ છે જે ચપ્પલ સીવવાનું કામ કરતા હશે તેવું આપણે જોઈ શકીએ છીએ. રિક્ષા જઈ રહી છે. અહીં એક માણસ પોતાના વ્યવસાયમાં જોડાઈ રહ્યો છે. તો આપણે આ ચિત્રનું વર્ણનને આધારે લખી શકીએ છીએ, બરાબર ને? તો આપણે નોટબુકમાં આ જ લખવાનું છે, બરાબર? તમે આ વિડીયો સાંભળ્યો એ માટે ધન્યવાદ.